Hello, future masters. Welcome to our interactions. So, today we are studying about the topic which is more important in practicals than theories. But you have to apply these concepts or this type of information in your theories for specific identification of the organism. So, today we are studying about બાયોકેમિકલ ટેસ્ટ. તો આપણે બાયોકેમિકલ ટેસ્ટની જરૂર કેમ છે? જ્યારે આપણે પહેલા કોઈ બી ઓર્ગેનિઝમને ઓળખવો હોય તો આપણે એના કોલોની કેરેક્ટરિસ્ટિક્સ વિઝ્યુઅલાઇઝ કરીએ છીએ, જેમાં આપણે એની કોલોની મોર્ફોલોજી, કોલોની સાઇઝ, એના પછી એનું ટેક્સચર, એની ઓપેસિટી, એનું એલિવેશન, આ બધું માર્ક કરીએ છીએ, ઓબ્ઝર્વ કરીએ છીએ. અને એના પછી આપણે કોઈ બી ઓર્ગેનિઝમ આ છે અથવા તો એની આઈડેન્ટિફિકેશન માટે ફર્ધર માઇક્રોસ્કોપિક ટેકનિક યુઝ કરીએ છીએ, જેમાં આપણે મેઇનલી ગ્રામ સ્ટેન યુઝ કરીએ છીએ કે જેના પરથી આપણને ખબર પડે કે ઓર્ગેનિઝમ ગ્રામ પોઝિટિવ છે યા ગ્રામ નેગેટિવ, કે જેનાથી આપણે ક્લિયરલી એને આઈડેન્ટિફાય કરી શકીએ. બટ જ્યારે આપણે કોઈ સ્પેસિફિક ઓર્ગેનિઝમને ઓળખવો હોય ત્યારે એના માટે ચોક્કસ પ્રકારની એની મેટાબોલિક એક્ટિવિટી ચેક કરવી પડે. કેમ કે બધા જ જે ઓર્ગેનિઝમ હોય એમાં ઘણી બધી સમાનતાઓ હોય, કે જેમાં કોલોની કેરેક્ટરિસ્ટિક્સ બી ઘણાના સેમ હોય, ઘણાના પિગમેન્ટ્સ હોય એ બી સેમ હોય. તો આપણે કહી ના શકીએ કે કયો ઓર્ગેનિઝમ કયો છે અથવા તો કઈ રીતે આપણે એ આગળ યુઝ કરી શકીશું. તો એના માટે આપણે એની મેટાબોલિક એક્ટિવિટી ચેક કરી અને એ કયા બેઝ પર છે, એ કઈ રીતે એની મેટાબોલિક પાથવે, એના અંદર રહેલા મોલિક્યુલ્સ, જે કોમ્પ્લેક્સ મોલિક્યુલ છે, કાર્બોહાઈડ્રેટ, લિપિડ, ફેટ્સ, આ બધાને કઈ રીતે ડિગ્રેડ કરે છે અને એનું કન્વર્ઝન એનર્જીમાં કરે છે અને પોતે યુઝ કરે છે. તો આ મેટાબોલિક એક્ટિવિટીને આપણે બાયોકેમિકલ ટેસ્ટથી જાણી શકીએ. બધા જ ઓર્ગેનિઝમ જે હોય એમની મેટાબોલિક એક્ટિવિટીઝ જુદી જુદી હોય, જેના આધારે આપણે એને ચોક્કસ રીતે અલગ પાડી શકીએ, કે જેનાથી આપણને ખબર પડે કે આ ઓર્ગેનિઝમ આ સ્પેસિફિક મેટાબોલિક એક્ટિવિટી આપે છે, આમાં આ સ્પેસિફિક એન્ઝાઇમ છે અને એમાં આ રીતેનું પાથવેઝ છે કે જેમાં એનર્જી પ્રોડ્યુસ થાય છે અને આપણને આ રીતે એનું યુઝ થશે અથવા તો આપણે એને આ રીતે આઈડેન્ટિફાય કરી શકીશું. સો બાયોકેમિકલ ટેસ્ટ આર મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ઇન યોર practicals in simple way. So today we study about what is biochemical test and use of it, its types, explanation of biochemical test and interpretation. But today we are studying about only one part of it, and this is utilization of carbohydrates and organic acid. So જુદા જુદા ટાઈપના જે ઓર્ગેનિઝમ હોય છે એમાં જુદી જુદી મેટાબોલિક એક્ટિવિટી હોય છે. તો આપણે એને એક સિમ્પલ ટર્મમાં ડિસ્ક્રાઇબ કરીએ તો કહેવાય મેટાબોલિક ડાયવર્સિટી. So different species of bacteria show a tremendous range in the types of metabolic activity they are able to carry out. They vary in their ability to hydrolyze or digest large molecules like carbohydrates, protein or fats. These variations are due to the difference in the types of enzyme that bacteria possess, and this biochemical diversity found among bacteria has two consequences in nature. It makes possible the decomposition of all naturally occurring organic molecules and thereby exploitation of the most natural habitats. Due to this variation, there is a close network of interaction and interdependence among different species, and one species can utilize the breakdown substance that another species produce. So, biochemical diversity among bacteria has been exploited by microbiologists as a mean of identifying and classifying bacterial species. So, જે જુદા જુદા ટાઈપના બેક્ટેરિયામાં આપણે પહેલા કીધું એમ કે જુદી જુદી મેટાબોલિક એક્ટિવિટી જોવા મળે છે. તો એમાં જુદા જુદા મોલિક્યુલ્સ છે, મેક્રો મોલિક્યુલ્સ છે, કાર્બોહાઈડ્રેટ છે, પ્રોટીન છે, ફેટ છે,
એમાં જુદા જુદા એના એન્ઝાઇમના આધારે એમનું ડિગ્રેડેશન સિમ્પલ મોલિક્યુલમાં થાય અને એનો યુઝ કરીએ આપણે એની એનર્જી મેળવવા માટે. કોઈ બી ઓર્ગેનિઝમ પોતાની એનર્જી માટે જુદા જુદા પાથવેઝથી લાર્જ મોલિક્યુલ્સનું સિમ્પલ મોલિક્યુલમાં કન્વર્ઝન કરે અને એનામાંથી એટીપી જીટીપી એ બધું બનાવે છે અને તમે જાણો છો કે એનર્જી સોર્સ તરીકે વર્ક કરે છે. સો એમાં જુદા જુદા બે ટાઈપના કોન્સિક્વન્સીસ હોય કે જેમાં જે નેચરલ મોલિક્યુલ્સ હોય, જે આપણે પહેલા કીધા એવા કે કાર્બોહાઈડ્રેટ હોય, પછી લિપિડ હોય, ફેટ્સ હોય, પછી પ્રોટીન્સ હોય, કે એ બધી જ રીતે ડિગ્રેડ થાય છે એમના એન્ઝાઇમથી. અને એના સિવાય જે નેચરલ હેબિટાટ્સ હોય એમાં જે બીજા ન્યુટ્રિશનલ હોય સબસ્ટન્સીસ એનું એક્સપ્લોઇટેશન એટલે કે એનું એબ્ઝોર્બન્સ કરે છે, શોષણ કરે છે. એના સિવાય કે એમાં બે ઓર્ગેનિઝમ વચ્ચે એક ટાઈપનું બ્રિજ હોય એ રીતે આ મેટાબોલિક ડાયવર્સિટી વર્ક કરે છે કે જે એક સબસ્ટેન્સ બીજો ઓર્ગેનિઝમ બનાવતો હોય તો એને ડિગ્રેડ કરવા વાળો એન્ઝાઇમ હોય એ બીજા માઇક્રો ઓર્ગેનિઝમ જોડે હોય. તો આ રીતે એ એકબીજા જોડે એક ટાઈપનું બ્રિજ થી જોડાયેલા હોય. આપણે પહેલા જ કીધું એમ કે જે બાયોકેમિકલ ટેસ્ટ છે જે માઇક્રોબિયલ આઈડેન્ટિફિકેશન માટે યુઝફુલ છે એ એમના બેક્ટેરિયા જે છે એને એના ડિફરન્ટ બાયોકેમિકલ એક્ટિવિટીઝના આધારે એને ડિફરન્શિએટ કરે છે. એમાં પ્રોટીનનું, ફેટનું મેટાબોલિઝમ, કાર્બોહાઈડ્રેટનું મેટાબોલિઝમ, એન્ઝાઇમનું પ્રોડક્શન, કમ્પાઉન્ડ યુટિલાઇઝેશન એબિલિટી, એ બધા જ ફેક્ટર્સ એ બેક્ટેરિયલ આઈડેન્ટિફિકેશનમાં યુઝ થાય છે. સો એક ટર્મ આવી કમ્પાઉન્ડ યુટિલાઇઝેશન એબિલિટી કે જેનું મિનિંગ છે કે કોઈ બી કમ્પાઉન્ડ હોય એને યુટિલાઇઝ, એને તોડવાની, એનું યુઝ કરવાની જે એબિલિટી હોય કે જેને કહેવાય કમ્પાઉન્ડ યુટિલાઇઝેશન એબિલિટી. સો એના સિવાય ડિફરન્ટ બેક્ટેરિયા હોય એમને ડિફરન્ટ એમની બાયોકેમિકલ એક્ટિવિટીઝથી આપણે ઓળખી શકીએ છીએ અને પર્ટિક્યુલર ઓર્ગેનિઝમને ટેસ્ટ કરવા માટે એના મીડિયમમાં એનું જરૂરી સબસ્ટ્રેટ હોય એ એડ કરીએ અને જો એ પર્ટિક્યુલર એન્ઝાઇમ તેને ડિગ્રેડ કરે તો આપણને ખબર પડશે કે હા એ આ ટાઈપની મેટાબોલિક એક્ટિવિટી આપે છે. સો આપણે એને એ ક્લાસમાં ડિવાઈડ કરીશું. સો એ ફિનોટાઇપિક આઈડેન્ટિફિકેશનનો એક ટાઈપ છે. These methods were employed extensively and they continue to be used nowadays, especially in some laboratory routines where a particular type of microorganism has to be identified rapidly. So, કોઈ બી ઓર્ગેનિઝમનું તમે કોલોની મોર્ફોલોજી અને માઇક્રોસ્કોપિક એક્ઝામિનેશન કરી દીધું, પણ હવે તમારે સ્પેસિફિકલી જોવું જ છે કે આ કયા ઓર્ગેનિઝમ છે, કઈ સ્પીસીસ છે, તો એને તરત રેપિડલી જાણવા માટે આપણે બાયોકેમિકલ ટેસ્ટ યુઝ કરીએ છીએ કે જેનાથી આપણને એની એક્ટિવિટીના આધારે એ આઈડેન્ટિફાઈડ કરી શકીએ. તેના ડિફરન્ટ ટાઈપ હોય છે કે જે એના યુટિલાઇઝેશનના આધારે હોય છે અને પહેલાના આગળ એ જ લખેલું છે કે પહેલાના આગળના સમયમાં આપણે કોલોની મોર્ફોલોજી અને માઇક્રોસ્કોપિક ટેકનિકનો યુઝ કરતા હતા કે જેનાથી આપણને ખબર પડતી હતી કે હા આ સિમ્પલ છે, આ ટાઈપનું ઓર્ગેનિઝમ છે, આ સ્પીસીસનું હશે એની મોર્ફોલોજી અને માઇક્રોસ્કોપિક વ્યૂના આધારે. બટ જ્યારથી આપણે બાયોકેમિકલ ટેસ્ટ યુઝ કર્યા ત્યારથી આપણે એ કમ્પ્લીટલી ડિવાઈડ કરી શકીએ છીએ કે આ ગ્રુપનો જ હશે, આ રીતે જ વર્ક કરતો હશે અને આની મેટાબોલિક એક્ટિવિટી આ જ ટાઈપની હશે. સો એના જુદા જુદા ટાઈપ છે. This biochemical test employs various media having different substrate which when inoculated with a particular species of bacteria will follow a specific metabolic pathway to hydrolyze the substrate available to them. Some of the routine biochemical tests used for determining metabolic activities of bacteria can be broadly classified as below. So એના સબસ્ટ્રેટ આપણે મીડિયામાં એડ કરીએ કે જેનાથી આપણને એના સ્પેસિફિક એન્ઝાઇમની મદદથી મેટાબોલિક એક્ટિવિટી મળે, એનું યુટિલાઇઝેશન મળે અને એનાથી આપણને રિઝલ્ટ્સ મળે. સો એના માટે જુદા જુદા 5 ટાઈપના બાયોકેમિકલ ટેસ્ટ અલગ કરવામાં આવે છે.
તો પહેલા તો કાર્બોહાઈડ્રેટ અને ઓર્ગેનિક એસિડનું યુટિલાઇઝેશન, પછી આવે છે નાઇટ્રોજનસ કમ્પાઉન્ડનું, પછી એમાંથી કોમ્પોઝાઇટ ફેક્ટર્સ કે જે લાર્જ મોલિક્યુલ્સ હોય એનું, પછી મિસેલેનિયસ ટેસ્ટનું. સો કાર્બોહાઈડ્રેટ અને ઓર્ગેનિક એસિડનું યુટિલાઇઝેશન કે જેમાં જે શુગર્સ હોય, શુગર્સના એન્ડમાં તમને ખબર છે કે જ્યારે કોઈ બી શુગર હોય એનું કન્વર્ઝન કરવા એટીપીમાં આપણે એક સ્પેસિફિક પાથવે હોય છે એમ્બેડન મિયર ઓફ, કે જેનાથી આપણે પાયરુવિક એસિડ, પછી ટીસીએ સાયકલ, એમાંથી પછી ઓક્સિડેટિવ ફોસ્ફોરાયલેશન અને લાસ્ટમાં એનર્જી મેળવીએ છીએ. તો આપણે યુટિલાઇઝેશન ઓફ કાર્બોહાઈડ્રેટ એન્ડ ઓર્ગેનિક એસિડમાં એ જ ચેક કરીશું કે કોઈ બી ઓર્ગેનિઝમ કે જે ટેસ્ટ ઓર્ગેનિઝમ છે અથવા તો બીજું કોઈ બી ઓર્ગેનિઝમ છે એ એની કેટલી એબિલિટી છે કે એ કાર્બોહાઈડ્રેટને યુટિલાઇઝ કરે અને એમાંથી ઓર્ગેનિક એસિડ બનાવે, અથવા તો સ્પેસિફિક ઓર્ગેનિક એસિડ બી બનાવે અને કાર્બોહાઈડ્રેટનું યુટિલાઇઝેશન બી કરે. પછી એ ઓર્ગેનિક એસિડ બનવાના લીધે જે પીએચ ચેન્જ આવે છે એમાં બનતા જુદા જુદા ઇન્ટરમીડિયેટ છે કે જે આપણે આગળ કન્વર્ઝન કરી શકીએ, અથવા તો એ કોઈ બી સબસ્ટ્રેટ હાથે કન્વર્ઝન કરી એક નવું જ કમ્પાઉન્ડ બનાવે કે જે અલગથી ઓળખાઈ આવે. તો એના માટે આપણે આ ટાઈપના ટેસ્ટ કરીએ છીએ. પછી નાઇટ્રોજનસ કમ્પાઉન્ડ હોય એ મેઇનલી આપણામાં જે હોય છે એમોનિયા, યુરિયા, આ બધા જે સબસ્ટન્સ છે કે જેમાં આપણે જુદા જુદા કન્વર્જન્સ અથવા તો પ્રોટીનનું બ્રેકડાઉન એ જોઈ શકીએ છીએ. પછી લાર્જ મોલિક્યુલ્સ હોય કે જે સિમ્પલ ફોર્મમાં નથી, પોલિસેકેરાઇડ લેવલના, તો એમાં સ્ટાર્ચ આવે, જીલેટિન આવે, કેઝિન હોય, પછી લિપિડ હોય, ફેટી એસિડ પ્લસ ગ્લિસરોલનો મોલિક્યુલ કે જે લિપિડમાં બે ટાઈપના મેઇન મોલિક્યુલ્સ હોય છે જેનાથી લિપિડ બને છે એક લાર્જ મોલિક્યુલ અથવા તો મેક્રો મોલિક્યુલ. તો એનું હાઇડ્રોલિસિસ, સિમ્પલ કન્વર્ઝન. પછી મિસેલેનિયસ ટેસ્ટ. મિસેલેનિયસનો મતલબ સમજવો જોઈએ પહેલા. મિસેલેનિયસ મતલબ જેની પ્રક્રિયાઓ સેમ હોય, it have same reaction, it have same results, but it's have different type of procedure with different protocols. So એમાં એક્ટિવિટીઝ એક જ ટાઈપની હશે પણ એમાં યુઝ થતા સબસ્ટ્રેટ, એના જુદા જુદા રિએજન્ટ એ બધા જ અલગ ટાઈપના હશે. અને લાસ્ટમાં આવે છે કમ્પોઝિટ ટેસ્ટ મીડિયમ. સો કમ્પોઝિટ મતલબ કે જેમાં એક કરતા વધારે સબસ્ટન્સ ભેગા કર્યા હોય. એક સિમ્પલ આપણું વ્યવહારુ જીવનનું એક્ઝામ્પલ લઈ લઈએ તો આપણે એક શબ્દ યુઝ કરીએ છીએ કમ્પોઝિટ બાયોફર્ટિલાઇઝર અથવા તો કમ્પોઝિટ ફર્ટિલાઇઝર. તો એનો મતલબ છે જેમાં એક કરતા વધારે સબસ્ટન્સ ભેગા કરીને જે ખાતર બનાવવામાં આવ્યું છે, જે ફર્ટિલાઇઝર બનાવવામાં આવ્યું છે એને કહેવાય કમ્પોઝિટ. તો આમાં પણ એ જ છે કે એક ટેસ્ટનું નામ તમે જોઈ લો કે ટ્રિપલ શુગર આયન અગાર ટેસ્ટ, તો તમને ખબર પડશે કે એમાં જુદી જુદી શુગર બી છે, એમાં આયન કન્ટેન્ટ બી છે અને એમાં પોલિસેકેરાઇડ લેવલનું મોલિક્યુલ અગાર બી છે. પછી મિલ્ક છે કે જેમાં જુદા જુદા સબસ્ટન્સ આપણે એક જ મીડિયામાં યુઝ કરી એનું યુટિલાઇઝેશન કરાવીએ છીએ. તો ફર્સ્ટ ઓફ ઓલ હવે આપણે એ જાણીએ કે હાઉ મેની biochemical tests are more preferably used in microbiology lab to identify the specific organism. So આપણે ડેઇલી રૂટીનમાં કાર્બોહાઈડ્રેટ ફર્મેન્ટેશન ટેસ્ટ કરીએ છીએ કે જેમાં મેઇનલી આપણે ડિફરન્ટ શુગર્સ લઈએ છીએ, એમાં ગેસ પ્લસ એસિડ પ્રોડક્શન ટેસ્ટ કરીએ છીએ. પછી ઓક્સિડેશન ફર્મેન્ટેશન ટેસ્ટ કે જેને નોર્મલી ઓએફ ટેસ્ટ પણ કહેવામાં આવે છે કે જેમાં આપણે કલર ચેન્જ મેચ કરીએ છીએ, સેમ એઝ મિથાઇલ રેડ, સેમ એઝ વર્ગસ પ્રોસ્કર, સેમ એઝ સાઇટ્રેટ યુટિલાઇઝેશન કે જે બધામાં જ કલર ચેન્જ થાય છે. પછી ઇન્ડોલ પ્રોડક્શન ટેસ્ટ કે જેમાં ઇન્ડોલ નામનું કમ્પાઉન્ડ સ્પેસિફિકલી બને. એના સિવાય ટીએસઆઈ ટેસ્ટ, પછી સ્ટાર્ચ હાઇડ્રોલિસિસ, કેઝિન હાઇડ્રોલિસિસ, યુરિયા હાઇડ્રોલિસિસ, H2S પ્રોડક્શન,
એમોનિયા પ્રોડક્શન, જીલેટરી હાઇડ્રોલિસિસ, કેટાલેસ, ડિહાઇડ્રોજિનેસ ટેસ્ટ, આ બધા જ જે મેઇન ટેસ્ટ છે કે જેનાથી આપણે કોઈ બી સ્પેસિફિક ઓર્ગેનિઝમને રેપિડલી આઈડેન્ટિફાઈડ કરી શકીએ. તો ફર્સ્ટ ઓફ ઓલ, કાર્બોહાઈડ્રેટ ફર્મેન્ટેશન ટેસ્ટ. સો carbohydrate are organic molecules that comprise carbon, hydrogen, and oxygen in the ratio CH2ON. There are three types of carbohydrate based on their structure and number of carbon atoms present. So there are three types of main carbohydrate: monosaccharide, disaccharide, and polysaccharide. But it have also oligosaccharide, which have 10 carbons atom. The energy is released by the process of catabolism, referring to the breakdown of the complex organic molecule. The power of the chemical breakdown of carbohydrate from complex to simple form is possessed by a large number of bacteria, fungi, and yeast. However, the utilization of the carbohydrate and its breakdown is different depending upon the enzyme system of the organism, and the pattern of fermentation is the characteristics of certain species, genera, or group of organisms. Due to this reason, the property of fermentative reaction has been extensively used as a method for a biochemical differentiation of microorganisms. So, ઉપરની બે વાતો બેઝિક જ છે કે જે તમને ઓલરેડી સમજ જ છે કે જે કાર્બોહાઈડ્રેટ છે એ કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજનનો બનેલો છે. એમાં રેશિયો 1:2:1 નો છે. એમાં 3 ટાઈપ્સના કાર્બોહાઈડ્રેટ મોલિક્યુલ હોય છે, વગેરે વગેરે વગેરે. હવે એમાં કેટાબોલિઝમનું રિએક્શન થાય છે. કેટાબોલિઝમ અને એનાબોલિઝમ બે ટાઈપના રિએક્શન હોય છે કે જે બોડીનું મેટાબોલિક લેવલ સમાન રાખે છે ઇન વન લાઈન. સો કેટાબોલિઝમ જે છે એ કોમ્પ્લેક્સ મોલિક્યુલનું બ્રેકડાઉન સિમ્પલ ફોર્મમાં કરે છે, જેનાથી સ્પેસિફિકલી એટીપી આપણે મેળવીએ છીએ ગ્લુકોઝમાંથી. એક સિમ્પલ એક્ઝામ્પલ લઈ લઈએ તો. અને આ એબિલિટી મેઇનલી બેક્ટેરિયા, ફંજાઈ એન્ડ યીસ્ટમાં બી હોય છે. એના સિસ્ટમ માટે જુદા જુદા એન્ઝાઇમ જે બેક્ટેરિયા, ફંજાઈ, યીસ્ટ પ્રોડ્યુસ કરે છે, અને એનામાં જુદી જુદી સ્પીસીઝમાં જુદું જુદું કેરેક્ટરિસ્ટિક્સ હોય છે. એના ડિગ્રેડેશન માટેનું, એના ફર્મેન્ટેશન માટેનું, અથવા તો એના કેટાબોલિક રિએક્શન માટેનું. સો આના ઓબ્જેક્ટિવ શું છે કે કેમ આપણે કાર્બોહાઈડ્રેટ ફર્મેન્ટેશન ટેસ્ટ યુઝ કરીએ છીએ? To demonstrate the ability of microorganism to ferment the carbohydrate and production of organic acid and products, and to the determine ability of microorganism to produce gaseous and products in fermentation. So એક સિમ્પલ ફર્મેન્ટેશન લઈ લઈએ તો ફર્મેન્ટેશનની મેઇન પ્રોડક્ટ લાસ્ટમાં બને છે આપણે ઓર્ગેનિક એસિડ, અને એનું ફર્ધર બ્રેકડાઉન થાય તો એમાંથી બને છે ગેસીસ. સો આપણે બે વસ્તુ ચેકઆઉટ કરી શકીએ છીએ કે તમારો જે માઇક્રો ઓર્ગેનિઝમ છે એના પાસે કેટલી એબિલિટી છે કે જેનાથી એ સ્પેસિફિક કાર્બોહાઈડ્રેટને કેટલું યુટિલાઇઝ કરી શકે છે, એમાંથી કેટલું પ્રોડક્શન કરે છે ઓર્ગેનિક એસિડનું, અને કેટલા રેટ અથવા તો કેટલા ટાઈમમાં એ કેટલું યુટિલાઇઝ કરી શકશે. સો એનો પ્રિન્સિપલ એવો છે: sugars are metabolized through different metabolic pathway to form various acids like pyruvate, lactate, succinate, formate, acetate. These acids so formed may further break down to gases. Due to acid formation, the pH of the medium is lowered and Andrade is indicator turns pink. Gas formation can be demonstrated by the use of Durham tube which collect the gas. So, કોઈ બી ઓર્ગેનિઝમ માટે કાર્બોહાઈડ્રેટના ડિગ્રેડેશનમાં જુદા જુદા પાથવેસ હોય છે. એમાંથી આપણે પહેલા કીધું એમ કે જુદા જુદા ઓર્ગેનિક એસિડ બી બને છે, એમાંથી બ્રેકડાઉન થઈને ગેસીસ બી બને છે. જે ગેસીસ હોય છે એ પહેલા ફોર્મિક એસિડ જે બને અથવા તો કોઈ ટાઈપનું એસિડ બને એનું સ્પ્લિટ અથવા તો એનું બ્રેકડાઉન કરે છે હાઇડ્રોજન અને કાર્બન ડાયોક્સાઇડમાં, જેના માટે સ્પેસિફિક એન્ઝાઇમ લખેલો છે ફોર્મિક હાઇડ્રોજિનાઇલેસ. સો આ એસિડ પ્રોડક્શનના લીધે જે પીએચ ચેન્જ થઈ
અને એનામાં જે ઇન્ડિકેટર હતો અંધ્રાદેશ એને પોતાનો કલર ચેન્જ કરીને પિંક કરી દીધો અને એમાં આપણે એક નાનકડી ટ્યુબ રાખીએ છીએ. જો બતાવું તમને આઈડે જે ફર્મેન્ટેશન એન્ડ ગેસ પ્રોડક્શન વાળું જે લખ્યું છે સેકન્ડ પિક્ચરમાં એમાં જો એને કહેવાય ડરહામ વાયર અથવા તો ડરહામ ટ્યુબ કે જેમાં જે ગેસ પ્રોડક્શન હોય એ એક બબલ ફોર્મમાં તમને જોવા મળે કે એ જે ટ્યુબ છે એ કલેક્ટ કરે છે ગેસને. તેની રિક્વાયરમેન્ટ્સ એ તમારો જે ઓર્ગેનિઝમ તમારે જેની એબિલિટી ચેક કરવી હોય કે કેટલી એબિલિટી છે એ અને એમાં ન્યુટ્રિયન્ટ શુગર ગ્રોથ. સો પ્રોસિજર સિમ્પલ છે. એક ડ્રોપ લો. જે બનાયેલું જે સસ્પેન્શન છે એ તમારું 80 અવર ઓર 24 અવરનું જૂનું કલ્ચર હોવું જોઈએ. એનાથી વધારે ટાઈમનું હશે તો સેલ અંદર વાયેબલ નહીં હોય. તો તમે સ્પેસિફિકલી એ કહી નહીં શકો કે શું રિએક્શન હતું યા શું થયું, અથવા તો તમારા સેલ પાસે એટલી એબિલિટી બી નહીં હોય કે એ તમારી મેટાબોલિક એક્ટિવિટીઓ ચેક કરાવી શકે. એના પછી ઇન્ક્યુબેટ કરો એટ 37 ડિગ્રી સેલ્સિયસ અને ચેક આઉટ કરો ગેસ એન્ડ એસિડ પ્રોડક્શન. સો એનું ઇન્ટરપ્રિટેશન 100 વાર કહી દીધું. હવે મીડિયમ પિંક થાય, ગેસ પ્રોડક્શન થાય ડરહામ્સ વાયર. તો અહીંયા પિક્ચરમાં બતાવેલું જ છે કે જેમાં એક નેગેટિવ કંટ્રોલ છે, એક પોઝિટિવ કંટ્રોલ છે અને એક માં પોઝિટિવ ના સાથે સાથે બંને બતાવેલું છે કે જેમાં ફર્મેન્ટેશન અને ગેસ પ્રોડક્શન થયું છે. આ સ્પેસિફિક એના માટેની જ પિક્ચર હોય એવું નથી, બટ આ તમને સમજાવવા માટે મૂકેલું છે. સો હવે બીજો ટેસ્ટ છે ઓક્સિડેશન ફર્મેન્ટેશન ટેસ્ટ, અથવા તો આપણે એને કહી શકીએ છીએ હ્યુજ-લિપ્સન ટેસ્ટ, જેને OF ટેસ્ટ તરીકે બી ઓળખી શકાય છે. એમાં સેકેરોલાઇટિક ઓર્ગેનિઝમ degrade glucose oxidatively or fermentatively. The end product of fermentation are relatively strong acid that can be detected in a conventional fermentation test medium. However, the acid formed during the oxidative degradation of glucose are extremely weak, and the more sensitive Hughes-Lipson medium is required for the test. So, objective is to differentiate microorganisms based on the ability to oxidize or ferment specific carbohydrates. So, oxidation fermentation ટેસ્ટમાં એક વસ્તુ કે જેનો મીડિયા આપણે અંદર લખી દીધો છે હ્યુઝ-લિપ્સન મીડિયમ, કે એ મીડિયમમાં આપણે ચેકઆઉટ કરવાની છે બે એક્ટિવિટી, એક ઓક્સિડેશન એઝ વેલ એઝ ફર્મેન્ટેશન. તો જે સેકેરોલાઇટિક ઓર્ગેનિઝમ છે કે જેમાં હાઈ એસિડ પ્રોડક્શન કરવાની એબિલિટી છે, એઝ લાઇક ઇકોલાઈ, એન્ટેરોબેક્ટર જે ફેમિલી છે એ, જેનાથી આપણે ચેકઆઉટ કરીશું એની ઓર્ગેનિક એસિડ પ્રોડ્યુસ કરવાની એબિલિટી. કે કોઈ બી સ્પેસિફિક કાર્બોહાઈડ્રેટ લઈ લો, આપણે ગ્લુકોઝ લીધો તો એને ઇકોલાઈ આપણે એમાં એડ કર્યો તો એની એબિલિટી ઓક્સિડેશન રિએક્શન કરવાની પ્લસ ફર્મેન્ટેશન કરવાની. ઓક્સિડેશન અલગ વસ્તુ છે કે જેમાંથી એક કમ્પાઉન્ડ બનશે, પણ ફર્મેન્ટેશનમાં મેઇનલી લાસ્ટમાં હાઈ કન્ટેન્ટ એસિડ અથવા તો જેનું કન્સન્ટ્રેશન હાઈ હોય એવું એસિડ બનશે કે જેનું અમાઉન્ટ વધારશે. કન્સન્ટ્રેશન મીન્સ અમાઉન્ટ વધારશે. સો એનો પ્રિન્સિપલ એવો છે કે Hughes-Lipson medium has peptide and carbohydrate in the ratio of 0.2:1 in contrast to the ratio of 2:1 ratio found in the media used for carbohydrate fermentation. The decrease in peptide minimizes the formation of alkaline amines that may be formed from oxidative metabolism, and the relatively larger amount of carbohydrates serve to increase the amount of acid then can be formed. The semi-solid consistency of agar permit the acid that form on the surface of agar to penetrate throughout the medium, making the interpretation of the pH shift to the indicator bromothiamyl blue easier to visualize. Production of gas during the metabolism can also be detected as the gas bubbles are trapped in the medium due to the semi-solid consistency of the medium. Motility can also be observed in the medium. In order to create the environment or fermentative metabolism, the medium is covered with 2 cm of sterile paraffin.
સો પહેલાથી જોઈએ તો હ્યુજ એન્ડ લિપ્સન મીડિયામાં કાર્બોહાઈડ્રેટ ફર્મેન્ટેશનમાં યુઝ કરીએ છીએ એના કરતાં ફરક શું છે? તો પેપ્ટોન અને કાર્બોહાઈડ્રેટનું કન્સન્ટ્રેશન. આમાં પેપ્ટોનનું કન્સન્ટ્રેશન ઓછું છે, જ્યારે જે કાર્બોહાઈડ્રેટ વાળું ફર્મેન્ટેશન મીડિયમ હતું એમાં એનું કન્ટેન્ટ વધારે છે. એમાં કાર્બોહાઈડ્રેટના રેશિયો બંનેમાં સેમ છે. હવે પેપ્ટોન ઓછું હોવાના કારણે એમાં જે આલ્કલાઇન એમાઇન્સ બને છે અથવા તો નાઇટ્રોજનસ કમ્પાઉન્ડ બને છે એ ઓક્સિડેશનનું ઇન્ડિકેટર છે કે આલ્કલાઇન્સ એમાઇન બન્યા એમાં ઓક્સિડેશન પ્રોસેસ બતાવે છે. પણ આમાં પેપ્ટોન ઓછો હોવાના કારણે આમાં આલ્કલાઇન એમાઇન્સ ઓછા બને છે. સો આમાં શું વધારે છે? કાર્બોહાઈડ્રેટ, તો એમાં એસિડ પ્રોડક્શન વધી જવાનું. હવે એ એસિડ જે છે એ પોરસ અગાર હોવાના લીધે એ સિમ્પલી એમાંથી આખા સરફેસ પર અથવા એના અંદર સુધી મીડિયાના એ પેનિટ્રેટ કરી શકશે. હવે લાસ્ટમાં ગેસનું પ્રોડક્શન કરે છે મેટાબોલિઝમમાં. એ એઝ યુઝ્યુઅલ તમને ખબર જ છે કે બબલ ફોર્મેશનના રૂપમાં તમને દેખાશે. અને જો તમારે ફર્મેન્ટેટિવ મેટાબોલિઝમ ચેક કરવું હોય તો એના માટે તમે એક એનએરોબિક મીડિયમ તૈયાર કરશો. કઈ રીતે? કોઈ બી વસ્તુને એનએરોબિક બનાવવા માટે અથવા તો મીડિયાને એનએરોબિક કરવા માટે એના પર કંઈક લેયર એવું ચડાવી દઈએ આપણે, તો એ સિમ્પલી એ હવાના કોન્ટેક્ટમાંથી દૂર જતું રહેશે અને આગળ ઓક્સિજનના કોન્ટેક્ટમાં નહીં હોય. બટ પહેલા આપણે એને ઓક્સિડેશન રિએક્શન માટે અંદરના જે ઓક્સિજન મોલિક્યુલ છે એનાથી દૂર કરવું પડશે. કઈ રીતે કરશું? તો કે ગરમ કરો. ગરમ કરવાથી એ નીકળી જશે અને એના પર પેરાફિન ઓઇલ આપણે આમાં ટ્યુબ યુઝ કરીએ છીએ, તો એ ટ્યુબ પર પેરાફિન ઓઇલનું કવર મારી દઈએ અથવા તો લેયર લગાવી દઈએ, તો એ આરામથી એ ફર્મેન્ટેશન મીડિયમ થઈ જશે. અને એમાં બ્રોમોથાઇમલ બ્લુ જે ઇન્ડિકેટર યુઝ કરીએ છીએ એ બેઝિકલી પીએચ ઇન્ડિકેટર જ છે, એઝ લાઇક મિથાઇલ રેડ, કે જેમાં કલર ચેન્જ ગ્રીન ટુ યલો, ગ્રીન ટુ બ્લુ એવો થશે. જે બ્રોમોથાઇમલ બ્લુ છે એ મેઇનલી જ્યારે આપણે બનાવીએ તો એકદમ ગ્રીનિશ ટાઈપનો, ડાર્ક ગ્રીનિશ ટાઈપનો હોય, પણ એની પીએચ ચેન્જ થાય. જો પીએચ વધે તો એમાં બ્લુ ટાઈપનો કલર દેખાય અને જો ઘટે તો યલો ટાઈપનું, અને જો એના ન્યુટ્રલથી સેજ ઘટે તો લાઇટ ગ્રીન જેવો કલર આપણે વિઝ્યુલાઇઝ કરી શકીએ છીએ. તો રિક્વાયરમેન્ટ્સમાં હ્યુજ એન્ડ લિપ્સન મીડિયમ, ટેસ્ટ કલ્ચર અને સ્ટરાઇલ પેરાફિન ઓઇલ. પ્રોસિજરમાં શું કરીશું? એ જે હ્યુજ એન્ડ લિપ્સન મીડિયમ છે એને ગરમ કરીશું. કેમ? કારણ કે આપણે ઓક્સિજન કાઢવો છે. વોટર બાથ કર્યું 10 મિનિટ્સ માટે, પછી એમાં સ્ટેપ કરશું. એક સ્ટેપ વાયર હોય કે જેને ડાયરેક્ટલી અંદરની બાજુ સ્ટેપ કરશું. પછી એના પર ઓવરલે કરશું પેરાફિન ઓઇલને, એને ઇન્ક્યુબેટ કરશું 37 ડિગ્રી 24 અવર્સ, એન્ડ એસિડ અને ગેસ પ્રોડક્શન જોઈશું. સો એના ઇન્ટરપ્રિટેશન શું હશે? જો એસિડ ઓર ગેસ ઇન એરોબિક ટ્યુબ, જે એરોબિક ટ્યુબ છે, જુઓ તમે ગ્રીન કલરની જે ટ્યુબ જોઈ શકો છો એ એરોબિક છે, બરાબર? કેમ? કારણ કે આપણે એના પર પેરાફિન ઓઇલનું લેયર માર્યું નથી, તો એ સીધા કોન્ટેક્ટમાં છે એરના. સો એ ઓક્સિડેટિવ મેટાબોલિઝમ પોઝિટિવ આપશે. હવે બંને ટ્યુબ કે જેમાં પેરાફિન ઓઇલ છે અને પેરાફિન ઓઇલ નથી, જો બંને ટ્યુબ પોઝિટિવ હોય કે જેમાં ગેસ, એસિડ અને ગેસનું પ્રોડક્શન બતાવે છે, તો એ આપણે શું ઇન્ડિકેટ કરશું કે જે અંદર જે માઇક્રો ઓર્ગેનિઝમ છે એનામાં એ મીડિયાને ફર્મેન્ટ કરવાની એબિલિટી છે, તો ફર્મેન્ટેટિવ મેટાબોલિઝમ પોઝિટિવ મળશે. એસિડ એન્ડ ઓર ગેસ એબસેન્ટ ઇન બોથ ધ ટ્યુબ્સ. કોઈ બી ટ્યુબમાં એસિડ બી નથી અથવા તો ગેસ બી નથી, તો શું કહેશું કે નોન સેકેરોલાઇટિક ઓર્ગેનિઝમ છે કે જેમાં ઓર્ગેનિક એસિડ પ્રોડ્યુસ થતા નથી અથવા તો એના પાસે ઓર્ગેનિક એસિડ પ્રોડ્યુસ કરવાની એબિલિટી નથી. સો આ 3 સિમ્પલ ઇન્ટરપ્રિટેશન છે. અથવા તો તમે શોર્ટમાં યાદ રાખો, જે ઓક્સિડેટિવ હોય એમાં યલો કલર દેખાય અને જે ફર્મેન્ટેટિવ હોય
એ યલો કલર બંનેમાં દેખાય, ઓપન એન્ડ ક્લોઝ ટ્યુબ્સ. પેલામાં ખાલી એક જ ટ્યુબ કે જે ઓપન છે, પણ હવે આપણે એ રીતે ડિફરન્શિએટ કરી શકીએ કે જે હવાના કોન્ટેક્ટમાં છે તો એ ઓક્સિડેટિવ ક્લિયર, જેમાં પેરાફિન ઓઇલનું લેયર છે પણ એનું ફર્મેન્ટેશન થાય છે, એટલે કે એનો કલર ચેન્જ થાય છે યલો કલર, તો એ ફર્મેન્ટેટિવ, એ અલગ. હવે એક વસ્તુ અલગ કે જેમાં ઓક્સિડેશન બી થયું, એટલે કે એની ઓપન ટ્યુબ હતી એનો કલર બી ચેન્જ થયો યલો, અને બીજો કે જેમાં પેરાફિન ઓઇલનું લેયર હતું કે જે એનએરોબિક કન્ડિશન બનાવી હતી કે જેમાં બી યલો કલર ચેન્જ થયો, તો એ શું થયું? ફર્મેન્ટેશન થયું. એ ફર્મેન્ટેશન એટલે કે એ ઓર્ગેનિઝમમાં ઓએફ એબિલિટી છે કે જે ઓક્સિડેશન બી કરી શકે છે અને ફર્મેન્ટેશન બી કરી શકે છે. તો એના માટે એક એક્ઝામ્પલ છે એન્ટેરોબેક્ટેરિયસી ફેમિલી, કે જે એન્ટેરોબેક્ટર સ્પીસીસ હોય એમાં બંને એબિલિટી છે, ઓક્સિડેશન કરવાની એઝ વેલ એઝ ફર્મેન્ટેશન કરવાની. હવે મિથાઇલ રેટ ટેસ્ટ, તો એ જ વસ્તુ ફરીથી આપણે કહેવા જઈ રહ્યા છીએ. there are several different type of fermentative pathways કે જેનાથી આપણે કહી શકીએ કે ગ્લુકોઝનું પાયરુવિક એસિડમાં કન્વર્ઝન થાય છે, ફોર્મિક એસિડમાં બને છે. તો એ ઘટના એને કહેવાય ફોર્મિક એસિડ ફર્મેન્ટેશન. એસિડ બનવાની ઘટના ફોર્મિક એસિડ ફર્મેન્ટેશન. એના બે ટાઈપ્સ, મિક્સ્ડ એસિડ અને બ્યુટેનેડિયોલ ફર્મેન્ટેશન. મિક્સ્ડ એસિડ ફર્મેન્ટેશનમાં શું હોય? So it results in formation of ethanol and a complex mixture of various acids like acetic, lactic, succinic and formic acid. If formic hydrogen lysis is present, formic acid will split into the H2 and CO2. It means બોલો ગેસ પ્રોડક્શન. સો આગળ જે હતું એ જ થયું, મતલબ મિક્સ એસિડ ફર્મેન્ટેશનમાં શું થાય? એસિડ પ્રોડક્શન પ્લસ ગેસ પ્રોડક્શન. સો આ પેટર્ન કયા કયા ઓર્ગેનિઝમમાં જોવા મળે? તો કે ઇશેરિશિયા કોલાઈ, સાલ્મોનેલા, પ્રોટિયસ અને બીજા જીનેરા હોય એ. બ્યુટેનેડિયોલ ફર્મેન્ટેશનમાં શું થાય? તો જે પાયરુવેટ છે એ કન્વર્ટ થાય છે એસિટોઇન. એસિટોઇન એક સબસ્ટન્સ કે જેનું ફરીથી રિડક્શન થઈને બને છે તમારો બ્યુટેનેડિયોલ, એ NaDH ની હાજરીમાં. સો here pyruvate is converted to acetone which is then reduced to 2,3-butanediol with NaDH. A large amount of ethanol is also produced together with smaller amount of acid found in mixed acid fermentation. This is characteristic feature of Enterobacter, Serratia and few species of Bacillus. Thus mixed acid fermenter produce 4 times more acid products, whereas butanediol fermenter from mainly neutral products. Hence mixed acid fermenters acidify incubation media to a much greater extent. This is the basis of methyl rate test. So આ એવું કહે છે કે જે મિક્સ એસિડ ફર્મેન્ટેશન કરતા ઓર્ગેનિઝમ હોય એની એસિડ પ્રોડ્યુસ કરવાની કેપેબિલિટી સૌથી વધારે હોય. એના સિવાય સ્મોલ અમાઉન્ટમાં જે ફર્મેન્ટેશન કરે છે, સ્મોલ અમાઉન્ટમાં એસિડ પ્રોડક્શન કરે છે એવી સ્પીસીઝો જે એન્ટેરોબેક્ટર છે, સેરેશિયા છે અને અડધી સ્પીસીસ કે જે બેસિલસની છે એ તો છે જ, જેના લીધે એસિડિક પ્રોડક્ટ વધારે બને છે. સો એ જ વસ્તુ આગળ આપણે બી જોઈ કે એસિડ અને ગેસ પ્રોડક્શન. સો only mixed acid fermenters produce sufficient quantities of acid during the initial phase of incubation, which can be detected by methyl rate indicator. This is because of the fact that the medium is strongly buffered, hence minute quantities of acid is if produced will not permit the pH of the medium to drop down. Moreover, methyl rate is a pH indicator having a range between 6.2 to 4.4. So the pH at which methyl rate detect acid is considerable lower than the pH for other indicator used in bacteriological media. આના પહેલા એનું ઓબ્જેક્ટિવ શું છે એ સમજીએ કે જે મિક્સ એસિડ ફર્મેન્ટર્સ છે જે આપણે વાત કરી ઇકોલાઈ, અને બીજું જે વાત કરી બ્યુટેનેડિયોલ ફર્મેન્ટર્સ કે જેમાં એસિડનું પ્રોડક્શન ઓછા અમાઉન્ટમાં થાય છે અને મિક્સ એસિડ ફર્મેન્ટર્સમાં એસિડનું પ્રોડક્શન વધારે થાય છે. તો આપણે આ ટેસ્ટમાં શું ચેક કરીએ છીએ
કે કોની ઓર્ગેનિક એસિડ પ્રોડ્યુસ કરવાની કેપેબિલિટી વધારે છે. કેમ? કારણ કે આમાં જે મિથાઇલ રેડ ઇન્ડિકેટર છે એ સ્મોલ ચેન્જ પીએચમાં એ ડિટેક્ટ કરતું નથી, પણ હાયર જે એસિડ પ્રોડક્શનના લીધે પીએચ ચેન્જ થાય છે એ ડિટેક્ટ કરે છે. કારણ કે આપણો મીડિયમ જે યુઝ કર્યો છે જીપીબી, જે બફર મીડિયમ છે. એટલે બફર મીન્સ કે જે સહેજ બી પીએચ ચેન્જ થશે તો એ ન્યુટ્રલ કરી દેશે. પણ જ્યારે મિક્સ ફર્મેન્ટર એડ કરીએ આપણે તો એ ઓર્ગેનિઝમ્સ બહુ બધું એસિડ પ્રોડ્યુસ કરશે અને એના લીધે પીએચ ચેન્જ બહુ વધારે થશે. તો બફર્સ એને સ્ટેબિલાઇઝ કરવા માટે સક્ષમ નથી. તો એ ચેન્જ થશે તો આપણને કલર ચેન્જ જોવા મળશે, કે જેમાં રેન્જ આપેલી છે તમને 6.2 to 4.4. જે જો પીએચ 6.2 થી ઉપર હશે તો યલો કલર જોવા મળશે, 4.4 ની આસપાસ હશે તો રેડ કલર જોવા મળશે. સો આ છે પ્રિન્સિપલ. એની રિક્વાયરમેન્ટ જીપીબી બ્રોથ, મિથાઇલ રેડ ઇન્ડિકેટર એન્ડ ટેસ્ટ કલ્ચર. સો એની પ્રોસિજર શું છે? તો કે જીપીબી ને ઇનોક્યુલેટ કરો ટેસ્ટ કલ્ચર્સથી ઓવરનાઇટ, ત્યાં 48 to 72 hours, 37 ડિગ્રી સેલ્સિયસ. પછી ઇન્ક્યુબેશન થઈ ગયા પછી એમાં 4 થી 5 ડ્રોપ એડ કરો મિથાઇલ રેડ ઇન્ડિકેટર અને એમાં રેડ કલર ચેન્જ જુઓ. જો રેડ કલર દેખાય, સ્ટેબલ રેડ અને જે એકદમ લાઇટ જેવો હોય એવો નહીં. કારણ કે જો સહેજ બી હશે, કારણ કે એસિડ છે તો એ સહેજ બી એસિડ હશે તો લાઇટ રેડ કલર બી જોવા મળશે. બટ એમાં રહેલો જે રેડ કલર છે એકદમ સ્ટેબલી ડાર્ક જોવા મળે તો એ ટેસ્ટ પોઝિટિવ આપશે. સો પોઝિટિવ બ્રાઇટ રેડ કલર, વીકલી પોઝિટિવ રેડ ઓરેન્જ કલર એન્ડ નેગેટિવ યલો કલર. સો 6.2 થી પીએચ વધી ગઈ તો એ કયો થયો? નેગેટિવ, એટલે કે યલો કલર. 4.4 યા એની આસપાસ રહી તો બ્રાઇટ રેડ કલર, અથવા તો એનાથી નીચે ગઈ તો બ્રાઇટ રેડ કલર. અને 4.4 થી 6.2 ની વચ્ચે રમતી રહી તો બસ રેડ ઓરેન્જ કલર એ આપણે આઈડેન્ટિફાઈડ કરી શકશું. જો આ પિક્ચરમાં બતાવેલું છે. ઉપરની બાજુ જે કલર્સ છે, 2 ટ્યુબ્સ જે પોઝિટિવ લખેલી છે એ જો. ઉપરની બાજુ બી એકમાં સ્ટેબલ રેડ કલર છે અને બીજીમાં આખો રેડ કલર છે. અને બીજું જે નેગેટિવ છે બંનેમાં જો યલો કલર દેખાય છે. અને પેલું જે બીજામાં નેગેટિવ છે એમાં યલોઇશ ઓરેન્જ ટાઈપનું કલર દેખાય છે. તો ઇટ મીન્સ કે એ પ્રોડ્યુસ કરે છે એસિડ, બટ કેવું બહુ ઓછા એમાઉન્ટમાં, તો એ નેગેટિવ થયો. હવે વાત આવી વોગસ પ્રોસ્કરની. વોગસ પ્રોસ્કર IMVIC ટેસ્ટ, જે આગળ વાત કરશું આપણે જ્યારે એ બધા ટેસ્ટ કમ્પ્લીટ થઈ જશે ત્યારે. તો એનો એક પાર્ટ છે કે જે આપણે બ્યુટાડિનોલ ફર્મેન્ટેશનમાં જે સબસ્ટ્રેટ બન્યો હતો એસિટોઇન, બસ એના પર આધાર રાખે છે. The VP test detects acetoin, the precursor of butanediol, which is produced during the butanediol fermentation, but not during mixed acid fermentation. So આપણે હવે આમાં શું ચેક કરીએ છીએ કે જે ઓર્ગેનિઝમ લીધો છે એ મિક્સ એસિડ ફર્મેન્ટેશન કરતો નથી. So to differentiate two major types of facultative anaerobic enteric bacteria based on production of neutral products. So its principle, Voges-Prosker test, commonly known as VP test, is used to determine the ability of some organism to produce neutral end products from glucose fermentation. All members of the Enterobacteriaceae can convert glucose to pyruvic acid by the Emmenden-Meyer pathway, but bacteria can further metabolize pyruvic acid by 2 different pathways. Organism metabolize pyruvic acid by the mixed acid pathway will produce more acid end products such as lactic acid and acetic acid and maintain an acidic environment. If the organism produces a large amount of organic acid that include formic acid, acetic acid, lactic acid and succinic acid from glucose fermentation, the broth medium will remain red after the addition of methyl red, a pH indicator. However, MR negative organism further metabolize the initial fermentation product by decarboxylation to produce neutral acetyl methyl carbonyl
or known as acetoin. So તમને આ બી પૂછી શકે છે, what is full form or chemical compound name of acetoin, acetyl methyl carbinol, so which result in decreased acidity in the medium and raise the pH toward neutrality. Hematase along with VP-test is performed simultaneously because they are physiologically related and are performed on MRVP broth. So વગસ પ્રોસ્કરમાં આપણે આગળ જોઈએ કે જે ગ્લુકોઝમાંથી પાયરુવિક એસિડ ફર્મેન્ટેશન થાય એમિડન મિયર ઓફ પાથવે, બટ હવે પાયરુવિક એસિડનું ફર્ધર કન્વર્ઝન થાય છે લેક્ટિક એસિડ એન્ડ એસિટિક એસિડ. એના લીધે આખું જે મીડિયમ હોય છે એ બહુ જ એસિડિક થઈ જાય છે. હવે એ એસિડિક થયું, એ ઓર્ગેનિઝમ છે એ લાર્જ અમાઉન્ટ ઓફ ઓર્ગેનિક એસિડ પ્રોડ્યુસ કરતો થયો કે જેમાં ફોર્મિક એસિડ બી હતું, એસિટિક એસિડ બી હતું, સક્સિનિક એસિડ બી હતું, વગેરે વગેરે. તો એના લીધે થયું એસિડ પ્રોડક્શન, આખું મીડિયમ એસિડિક થઈ ગયું. હવે અંદર હતો મિથાઇલ રેડ, એના લીધે પીએચ ઓછી હતી, પીએચ એસિડિક હતી, તો એ બ્રાઇટ રેડ કલર આપ્યો. અને જે બીજું ઓર્ગેનિઝમ જે એમઆર નેગેટિવ હતો, ઓર નેગેટિવ તો ના કહી શકીએ પણ જે ઓરેન્જ યલો કલરનું હતો એમઆર ટેસ્ટમાં, તો એ જે એસિટોઇન હોય છે એનું ડીકાર્બોક્સિલેશન કરે છે અને એના લીધે એ એસિડિટી હોય પીએચની એ ડિક્રીઝ થઈ જાય છે અને એ શું થઈ જાય છે એકદમ ન્યુટ્રલ. સો વીપી અને એમઆર એ એકબીજા જોડે જ કરીએ છીએ તો આપણે એને ડિફરન્શિએટ કરી શકીએ અથવા તો આપણો ઓબ્જેક્ટિવ ક્લિયર થાય કે પહેલા એમઆર ટેસ્ટ કરીએ તો આપણને ખબર પડશે મિક્સ એસિડ અને બ્યુટેડેનિયલ ફર્મેન્ટેશન. એનાથી આગળ જઈશું તો કમ્પ્લીટલી ખબર પડશે કે મિક્સ એસિડ ફર્મેન્ટર છે કે નથી. અને આગળ પછી હવે બીજા ફર્મેન્ટેટિવ શુગર પાથવેઝ હોય જે બ્યુટેનેડિયોલ પાથવેઝ છે કે જેમાં એસિટોઇન બને છે એ ઇન્ટરમીડિયેટ છે. એમાં પાયરુવેટનું કન્વર્ઝન એસિટોઇન, એસિટોઇનનું કન્વર્ઝન 2,3 બ્યુટેનેડિયોલ, ઓર હવે એમાં KOH એડ કરીએ તો એનું કન્વર્ઝન થાય છે ડાયએસિટાઇલમાં. જે રિએક્શન કેટાલિઝ થાય છે આલ્ફા નેફ્થોલની મદદથી અને એમાં જે ડાયએસિટાઇલમાં ગ્વાનિડિન ગ્રુપ છે એ મોલિક્યુલ જે પેપ્ટોનના હોય એના સાથે બાઇન્ડ થઈ જાય અને પિંકિશ રેડ કલર પ્રોડક્ટ કરે, જેનાથી આપણે જાણી શકીએ કે કયું ફર્મેન્ટર છે કે કયું નથી. અને એમાં બેરિટ્સ એ મોડિફિકેશન કર્યું આલ્ફા નેફ્થોલનું કે જેની મદદથી આપણે આઈડેન્ટિફાઈ કરી શક્યા કોને, તો કે એસિટોઇનને, એસિટોઇનના કન્વર્ઝનને, એસિટોઇનમાંથી બનેલા જે 2,3 બ્યુટેનેડિયોલ કમ્પાઉન્ડને. એટલે તો આપણને ખબર પડી કે આ કમ્પાઉન્ડ બન્યું તો એને પીએચ ન્યુટ્રલ કરી, એના લીધે જ કલર ચેન્જ થયો. કયા કલરનું? પિંકિશ રેડ કલરનું. રિક્વાયરમેન્ટ શું હોય? સેમ એઝ જીપીબી બ્રોથ, આલ્કોહોલિક આલ્ફા નેફ્થોલ અને KOH. ટેસ્ટ કલ્ચર સેમ છે, કલ્ચરને ઇનોક્યુલેટ કરો 37 ડિગ્રી સેલ્સિયસ, ઇન્ક્યુબેટ 24 to 48 hours. પછી હવે જે મેઇન સ્ટેપ સમજવાનો છે એ છે કે પર 1 ml આલ્ફા નેફ્થોલનું કન્ટેન્ટ હોવું જોઈએ 0.6 અને KOH નું હોવું જોઈએ 0.2. એટલે 1 ml બ્રોથમાં 0.8 ml મિક્સચર હોવું જોઈએ આલ્ફા નેફ્થોલ અને KOH નું, જેનાથી આપણે સ્પેસિફિક રિએક્શન મળી શકે. જો એમાં એમાઉન્ટ વધી ગયું તો પેલાનું રિડક્શન વધારે થાય તો એમાં કલર ના દેખાય, અથવા એમાઉન્ટ ઓછું થઈ ગયું તો પેલું કેટાલાઇઝ કરી જ ના શકે, રિએક્શન જ ના થાય તો બી કલર ચેન્જ નહીં થવાનો, ડ્રાસ્ટિક કલર ચેન્જ થઈ જાય અથવા તો ના થાય. એ ડિપેન્ડ કરે છે તમારા આલ્ફા નેફ્થોલ અને KOH ના કન્ટેન્ટ પર. સો આ બંને મિક્સ કર્યા પછી જેમ સ્લોપ હોય એવી રીતે સ્લોપ પર મૂકી દેવાનું અને 15-20 મિનિટમાં કલર ચેન્જ જોવાનું. જો 15 મિનિટમાં રેડ કલર મળી જાય કમ્પ્લીટ તો આપણે કહી શકીએ છીએ કે હા ભાઈ આ મિક્સ એસિડ ફર્મેન્ટર નથી. અને જો 1 અવરથી વધારે ટાઈમ ના ખેંચી શકે તો બી આપણે કહી શકીએ છીએ કે હા ભાઈ નથી. પોઝિટિવમાં શું લખીશું? ક્રિમ્સન ટુ રૂબી પિંક કલર,
ક્રીમસન અને રૂબી પિંક આપણને થોડી ઓછી ખબર પડે છે. તો સ્પેસિફિક હું તો કહું છું રેડ કલર. રેડ જેવું દેખાય તો એ પોઝિટિવ, અને જો કોઈ બી જાતનું કલર ચેન્જ ના થાય તો બસ નહીં થતો, નેગેટિવ છે. સિમ્પલ. જો વીપી ટેસ્ટ પોઝિટિવ, નેગેટિવ. જુઓ તો કલર ચેન્જ આપણે સ્પેસિફિક જોઈ શકીએ છીએ. હવે આપણને તો ખબર ના પડે શેડમાં, તો સ્પેસિફિક રેડ કલર નો ચેન્જ મતલબ કલર ચેન્જ થયો તો પોઝિટિવ, કલર ચેન્જ ના થયો તો નેગેટિવ. કલર ચેન્જ સ્ટેબલ રહ્યો, 15 મિનિટમાં કલર આવી ગયો, 1 અવર સુધી કમ્પ્લીટ રહ્યો, મસ્ત રીતે ચાલ્યું તો પોઝિટિવ. કશું જ ના થયું, કશું ના દેખાયું, અથવા તો કલર આવ્યો પણ જતો રહ્યો તો નેગેટિવ. સો આજના માટે આટલું જ છે. હવે બીજા બધા ટેસ્ટ છે, જે સાઇટ્રેટ છે, ઇન્ડોલ છે, H2S છે, પછી બીજા યુટિલાઇઝેશનના, હાઇડ્રોલિસિસના, એ બધા ટેસ્ટ તમને નેક્સ્ટ મળી જશે. ओके, सो थैंक यू सो मच. मिलते हैं.